नमस्कार दर्शक मित्रों, महामंथन में आपनो स्वागत छे। हूं छु ईशुदान गढ़वी। आज आपणे महामंथन में चर्चा करीशुं आस्था राम थी तलाक सुधी। राम मंदिर ने आस्था साथे जोड़ी शकाय तो ट्रिपल तलाक केम नहीं? वरिष्ठ धारासास्त्री अने कोंग्रेस ने नेता कपिल सिब्बले सुप्रीम कोर्ट में सवाल उठाव्यो छे अने शुरू थयुं छे राजकारण। सवाल ए छे के ज्यारे वात ट्रिपल तलाक नी चाली रही छे तो तेमां भगवान राम क्यांथी वच्चे आव्या? ट्रिपल तलाक नी कायदाकीय वात में भगवान राम ने वच्चे लावीने कोंग्रेस अथवा तो कपिल सिब्बल शुं साबित करवा मांगे छे? आज विषय पर छे आजनुं महामंथन। आस्था राम थी त्रण तलाक सुधी मारी साथे। ट्रिपल तलाक मुद्दा पर सुप्रीम कोर्ट में सुनावणी शुरू थई गई है। ऑल इंडिया मुस्लिम पर्सनल लॉ बोर्ड तरफ थी वकील कपिल सिब्बले कहूं कि ट्रिपल तलाक पाछला 1400 वर्ष थी जारी है। जो रामनु अयोध्या में जन्म लेवू आस्था विषय होई शके छे तो ट्रिपल तलाकनो मुद्दों केम नहीं? कपिल सिब्बले कहूं कि इस्लाम धर्म महिलाओं ने पहला थी अधिकार आप्या छे, परिवार अने पर्सनल लॉ बंधारण हेठळ छे। आ व्यक्तिगत आस्था सवाल छे। इसलिए हमें उम्मीद है कि सुप्रीम कोर्ट महिलाओं के अधिकारों की सुरक्षा करेगा और संविधान में जो मुस्लिम महिलाओं हो या हिंदू महिलाओं हो, महिलाओं को जो गारंटी है, बराबरी का दर्जा है, वो अपहोल्ड होगा और उसके अनुरूप कानून की व्याख्या की जाएगी। अगर कोई व्यक्ति विशेष किसी मोकिल के वकील के तौर पर कहता है तो उसका पार्टी के स्टैंड से जोड़कर उसे नहीं देखा जा सकता। तो जे रीते ट्रिपल तलाक नो मुद्दो छे ए फरीथी सड़वड़ाट एटला माटे कर्यु छे अने देशभर में राजकारण एटला माटे जाम्यु छे के जे रीते कपिल सिब्बले कोंग्रेस ना नेता छे परंतु जे रीते मुस्लिम पर्सनल लॉ बोर्ड ना वकील तरीके एमणे सुप्रीम कोर्ट में ए दलील रजू करी छे के आस्था नो जो केन्द्र राम मंदिर होय अने राम होय तो ट्रिपल तलाक केम नहीं? कपिल सिब्बल ने कोण समझावे के जे रीते ट्रिपल तलाक छे ए ह्यूमन नो विषय छे અને એટલા માટે જ આજે આપણે ચર્ચા કરવા ઉપસ્થિત થયા છીએ। મહામંથનમાં આપણે ચર્ચા કરવાની જરૂર પડી છે અને જરૂર એટલા માટે પડી છે કે ત્રિપલ તલાક એ સેન્સિટિવ મુદ્દો બની ગયો છે દેશભરમાં। ત્રિપલ તલાક એક એવી જે કહી શકાય કે સતી પ્રથા હિન્દુમાં હતી અગાઉ અને રાજા રામ મોહન રાયે સતી પ્રથા નાબૂદ કરી હતી, એ જ રીતે હવે ત્રિપલ તલાક મામલે પણ મુસ્લિમ સમાજની મહિલાઓ છે, મુસ્લિમ સમાજની બહેનો છે, એ આને લઈને વિરોધ કરીને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી છે અને એના અનુસંધાને આ સમગ્ર પ્રક્રિયા છે એ સુપ્રીમ કોર્ટમાં ચાલી રહી છે। દરરોજ સુનાવણી એમાં સુપ્રીમ કોર્ટમાં ચાલી રહી છે અને સુનાવણીમાં પણ 5 જજની બેંચે સુનાવણી કરે છે અને 5-5 અલગ અલગ ધર્મના જજ છે। તો દર્શક મિત્રો, મહામંથનમાં આજે આપણે ચર્ચા કરવા મજબૂર થયા છીએ આસ્થા રામથી તલાક સુધી શું કામ? કારણ કે જે રીતે મુસ્લિમ સમાજની મહિલાઓ છે એ ક્યાંક ને ક્યાંક આનો ભોગ બની રહી છે, મુસ્લિમ સમાજના જે પુરુષો છે એ સ્વીકારવા તૈયાર નથી કે ત્રિપલ તલાક યોગ્ય છે, યોગ્ય કેમ છે, યોગ્ય નથી, શું કરવું જોઈએ, આ તમામ બાબતો ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ। આપણી સાથે મહામંથનમાં જોડાયા છે જ્યોતિબેન પંડ્યા છે, ભાજપના નેતા છે, સોનલબેન જોશી વકીલ છે, સામાજિક કાર્યકર પણ છે, આ સાથે જ મૌલાના સુલતાન રજા કાદરી મુસ્લિમ સમાજના ધર્મગુરુ છે અને પીડિતા સુરતથી જોડાયા છે। ચારે ચાર મહાનુભાવોનું મહામંથનમાં ખૂબ ખૂબ સ્વાગત છે। પહેલાં હું આપને પૂછવા માંગીશ મૌલાના સુલતાન રજા કાદરી સાહેબ કે ત્રિપલ તલાક મામલે જે રીતે સુનાવણી થઈ રહી છે, ત્રિપલ તલાક જે મામલે ઘણા સમયથી મહિલાઓ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી છે, એ પહેલા હું દર્શક મિત્રો આપને જણાવી દઉં કે કોંગ્રેસ છે એ આમાં જોડાઈ નથી, કારણ કે કોંગ્રેસને ડર લાગી રહ્યો છે, કારણ કે પોતાના નેતાએ બફાટ કરે છે અને જે બફાટ સુપ્રીમ કોર્ટમાં પોતાના નેતા એ વકીલ છે મુસ્લિમ પર્સનલ લો બોર્ડના, એટલે વકીલના નાતે
कपिल सिब्बले दलीलों करी छे, परंतु आखा कोंग्रेस ने दजाड़ी छे दलीलोए, अने एटला माटे कोंग्रेस ना लोको डरी रह्या छे कदाच हिंदू मुस्लिम ना इश्यू मा एवं कोई प्रवक्ता बोली जाए जेना कारणे 2017 मा विधानसभा मा चूंटणी मा लॉस जवानी शक्यता ने पगले कोंग्रेस छे ए आपणी साथे जोड़ाई नथी। आपणे जे जोड़ाया छे एमने बोलवानी तक आपशुं, जे नथी जोड़ाया ए एमना घरे पर टीवी जोई अने मुबारक एमने। એટલે કાદરી સાહેબ, જે સવાલ છે, સવાલ એ છે કે ત્રિપલ તલાક મામલે સમય નથી આવ્યો હવે કે હવે આ મામલે વિચારવું જોઈએ, અથવા તો બહેનો ક્યાં સુધી સહન કરે? કારણ કે 21મી સદી આવી છે, ભણી ગણીને આગળ આવ્યા છે, તો હવે એ સમય નથી આવ્યો કે આપણે ત્રિપલ તલાક મામલે ક્યાંક એવો કદમ ઐતિહાસિક ઉઠાવવાની જરૂર છે? જુઓ, એ વસ્તુ તો આખા રાષ્ટ્રમાં જેટલા બી શિક્ષિત યુવાનો છે અને ધાર્મિક વિદ્વાનો છે એ કહી રહ્યા છે કે ઇસ્લામમાં ત્રણ તલાક છે, એક મેક્ઝિમમ છે, એટલે મેક્ઝિમમ એક હદ બનાવી છે કે એક પુરુષને મેક્ઝિમમ ત્રણ તલાક સુધી આપી, એટલે એ આપી શકે છે, પણ એ એ લોકોની એ નિકાહ કરે છે, લગ્ન કરે છે, એ લોકોની અજ્ઞાનતા છે, એને ત્રણ તલાકને જ કન્ફર્મ કરી લીધું છે કે ત્રણ તલાક આપે તો જ તલાક થાય, તો એ બાબતને ધ્યાનમાં લઈને આવી પરિસ્થિતિ ઊભી થઈ છે। જો નિકાહ કરવાવાળો સમજી જાય, નિકાહ કરતા પહેલા કોઈ મૌલવી કોઈ મૌલાના પાસે જઈને અથવા કુરાનનો સહી અધ્યયન કરે કે ભાઈ આમાં ત્રણ તલાક તો મેક્ઝિમમ છે, ત્રણ તલાક તો એક હદ બનાવી છે કે હવે તમે ત્રણ તલાક આપશો તો એ સ્ત્રી હવે તમારી વગર હલાલે થવાની નથી। લેકિન લોકો શું કરવા માંગી રહ્યા છે કે બસ ત્રણ તલાક એક સાથે આપે છે, એ ત્રાસ છે સ્ત્રી પર, ખરેખર ત્રાસ છે સ્ત્રી પર, એ ત્રણ તલાક આપે છે એ સ્ત્રી પર ખરેખર તલાક છે। એના માટે આપણે કાયદો બનાવવો જોઈએ કે ઇસ્લામમાં ત્રણ તલાક એક સાથે આપો, જ્યારે હુકમ કરવામાં આવ્યો આપ્યો નથી, ત્યારે તમે એક સ્ત્રીને એક સાથે ત્રણ તલાક આપીને જે ત્રાસ આપો છો એ બાબતે આપણે કાયદો ઘડવો જોઈએ, એને એના એક એ કરવા માટે જે પુરુષ છે એને જે સજા થવી જોઈએ એના માટે, પણ એના માટે ઇસ્લામમાં કે કુરાનમાં જે નિયમ બનાવવામાં આવે છે એ કહેવામાં આવે કે એ કાનૂન કાઢી લેવામાં આવે એ બાબતે સહમત નથી। કાદરી સાહેબ, સહમત નથી, તમે કહો છો એક બાજુ, તમે એમ કહો છો કે આ માટે કાયદો બનાવવો પડે જે મિસયુઝ કરે છે, પણ હું એમ જ કહું છું કે આવા કાયદા તમે આપશો તો મિસયુઝ જ કરશે ને। મોલાના જે રીતે ધર્મગુરુઓ છે એ ધર્મગુરુઓ કુરાનની વાત મૂકીને એમ કહે છે કે ત્રિપલ તલાક હટવું ના જોઈએ, પરંતુ બીજી બાજુ એ જ મુસ્લિમ જે પુરુષો છે એ ત્રિપલ તલાકનો દુરુપયોગ કરે છે, તો એવું નથી લાગતું કે હવે એ પણ હદ આવી ગઈ છે કે ત્રિપલ તલાક સંપૂર્ણ નાબૂદ કરી દો જેથી કરીને કોઈ મહિલા પીડિત ન થાય? નાબૂદ તો ના કરી શકાય ને, જેમ કુરાનમાં જે રીતે આવી ગયું છે, અને આપણે પર્સનલ લો બધું, એટલે આપણા બંધારણમાં બધાને પોતાની એક અમુક નિયમો આપેલા છે કે તમે આ બાબતમાં તમે સ્વૈચ્છિક છો, તમે કરી શકો છો, હવે વયોગ્ય એવું નથી લાગતું, કારણ કે જે રીતે મિસયુઝ થઈ રહ્યો છે કાયદાનો બંધારણમાં દરેક। જ્યોતિબેન આવું છું તમારી પાસે આવું છું, પણ કાદરી સાહેબ હવે એ સમય એટલા માટે પાકી ગયો છે કે પીડિતાઓ વધી રહી છે, મિસયુઝ થઈ રહ્યો છે, હવે કાં તો તમારે છોડવું પડે અથવા તો એક કાયદો ભારત સરકારને વિનંતી કરીને એક નવો કાયદો બનાવવો જોઈએ, એવું નથી લાગતું તમને? ના, જો ખાલી તમને એવું નથી લાગતું કે ખાલી તલાકમાં જ આવું થાય છે કે આ મિસયુઝ થાય છે? ભારતના કેટલા બધા કાયદાઓ એવા છે કે એમાં એ કાયદાનો મિસયુઝ થાય છે, તો 1x1 આપણે કરવું પડશે ને, 1x1 કરવું પડશે। આપણી સાથે બીજા પણ ગેસ્ટ જોડાયેલા છે, જ્યોતિબેન જે રીતે તમે કંઈક કહેવા માંગતા હતા એ સાથે જ તમે, હું એક પ્રશ્ન તમને એ પણ પૂછીશ કે જે રીતે સુપ્રીમ કોર્ટમાં જે દલીલો ચાલી રહી છે, કોંગ્રેસના નેતા કપિલ સિબ્બલે જે રીતે રામને જોડ્યા છે, રામ એ આસ્થાનો વિષય છે એ માની શકાય, રામની સાથે અલ્લાહને તમે જોડી શકો, ત્રિપલ તલાકને તમે શું કામ જોડી શકો છો? આ પોતે કપિલ સિબ્બલ એમને કોંગ્રેસના લોકોએ સ્વીકાર્યા નથી, સૌથી પહેલું મારે કહેવું છે, કોંગ્રેસ એવું કહે છે કે એમનું ઇન્ડિવિજ્યુઅલ સ્ટેટમેન્ટ હશે। બીજું મારે કહેવું છે કે વોટ બેંકની રાજનીતિ કરીને કપિલ સિબ્બલજી જેવા પીઢ નેતા, જે પોતે અત્યાર સુધી સોકોલ પીઢ નેતા હતા, પણ આજથી તો મને એવું લાગે છે કે પોતે એમના સુધી બુદ્ધિમાં નથી, સુપ્રીમ કોર્ટના વકીલ તરીકે એમણે વાત જ નથી કરી,
આ પોતે ક્યાંક ને ક્યાંક ડામાડોળ માનસિક સ્થિતિમાં બોલનારા વ્યક્તિ થઈ ગયા છે અને ટુ જી સ્કેમ વખતે બી ઝીરો લોસની વાત કરતા હતા. સો હી ઇઝ નોટ અ રિયલ લીડર. નેશનલ લીડર ક્યારે આવી વાત કરે નહીં અને નેશનલ પાર્ટી તરીકે કોંગ્રેસ પોતે બેભાન થઈ ગઈ લાગે છે. અને મારે કહેવું છે કે જયારે લાખો લાખો મહિલાઓ સમાજની અંદર આટલી બધી પીડાતી હોય, જેને તમે એક કોમોડિટી તરીકે યુઝ કરવા માંગતા હોય, મૌલાના સાહેબ મારે આપને સીધે સીધું પૂછવું છે કે આજે આપણે આટલા વર્ષો પછી પહેલી વાર બહાર આવીને ઘણા બધા મૌલાનાજીઓએ વાત કરી કે ભાઈ અમારે આનાથી બહેનો પીડિત છે, એમને ત્રાસ તો છે જ, તો અત્યાર સુધી તમે શું કરતા હતા? શા માટે આની અંદર ફેરબદલ ન કર્યું? અને જ્યારે આટલી બધી મહિલાઓ પીડિત હોય તો મારે કહેવું છે આવનારી પેઢી આપણે જાતે જ આપણી બગાડી રહ્યા છે. જ્યારે માનસિક રીતે આત્મવિશ્વાસ એક સ્ત્રીનો એનું આત્મસન્માન ગુમાવી દીધું હોય ત્યારે એના પોતાના બાળકોના ઉછેરમાં પણ અસર થતી હોય છે અને બાળકો પોતે નબળા અને ઢીલા પોચા થઈ શકે છે, કાંઈ પોતે રિબેલિયસ થઈ શકે છે. તો આપણે આપણા આવનારા નાગરિકોને આવનારી પેઢીને અસર થાય એવી રીતનું લોકશાહીની અંદર શા માટે વ્યવસ્થા રાખવી જોઈએ? આ તો તમે બારીઓ રાખી છે કે મહિલાઓને તમે કોઈ પણ રીતે યુઝ કરી શકો. શું એ વસ્તુ છે? તમારા ઘરની ચીજ વસ્તુ છે? મન આયા તબ લે આય, મન આયા તબ દરવાજે સે બહાર રખ દિયા, એસે નહીં ચલતા હૈ મૌલાના જી. યે મહિલાએ સ્વયં અપના સેલ્ફ રિસ્પેક્ટ રખ કે સમાજ કો બનાએ હુએ હૈ ઓર ઉનકા રિસ્પેક્ટ રખના હમારા કર્તવ્ય હૈ. આજે હું તમને અહીંયા વી ટીવી ના માધ્યમથી કહેવા માંગુ છું કે આજે આ તમે બહુ સારી ડિબેટ છેડી છે ભાઈ, અને આપણે બધા સમાજે મળીને આવનારી પેઢીની ચિંતા કરવી પડશે. આવા જે જે કાયદા છે, અને બીજું મારે કહેવું છે, ફંડામેન્ટલ રાઇટ તરીકે હ્યુમન રાઇટ ઇઝ ધ સુપ્રીમ રાઇટ, સુપ્રીમ રાઇટ ઇઝ ધ હ્યુમન રાઇટ, અને એના પછી જ આ બધા કાયદા હોઈ શકે. તો આમાં કોઈ પણ કાયદો એવો ન હોઈ શકે કે માનવીય અધિકારોના આડે આવે અને મહિલા પોતે માનવીય અધિકારોને આપણા બંધારણના નેજા હેઠળ ભોગવવા માટે એનો હક છે. હક છે બિલકુલ બિલકુલ. કોઈ પુરુષને અધિકાર નથી, કોઈ પણ સમાજનો, કોઈ પણ ધર્મનો, કોઈ પણ જ્ઞાતિના પુરુષને એ અધિકાર નથી કે પોતાની સ્ત્રીને એ વિથિન અડધો કલાક અથવા તો 15 મિનિટમાં એ એવી રીતે તલાક આપીને પોતાની જવાબદારીમાંથી છૂટી શકે. બિલકુલ. સોનલબેન જોશી પણ આપણી સાથે છે. સોનલબેન, જે રીતે સ્થિતિ આવી રહી છે, સુપ્રીમ કોર્ટમાં જે સુનાવણી ચાલી રહી છે, પરંતુ ચર્ચા એટલા માટે કરવાની આપણે જરૂર પડી છે કે ફરીથી ત્રિપલ તલાક ઉપર રાજનીતિ પણ લગાવવાની એક એક ચાલ જે પાર્ટીઓ પક્ષ કરી રહ્યા છે કેટલી હદે વાજબી છે? એકચ્યુઅલી આ એક મેન્ટાલિટી થઈ ગઈ છે. પહેલેથી બધા જેટલા પણ પોલિટિકલ પક્ષો હશે એમને હંમેશા અત્યાર સુધી પોતાના રોટલા શેક્યા છે. ખાસ કરીને હિન્દુ મુસ્લિમની વાત કરીએ તો બંને જણાને અલગ પાઠ પાડવા કે ભાઈ જ્યારે લઘુમતીની વાત આવે છે ત્યારે કોંગ્રેસ બહુ જ એમનું સપોર્ટ કરતી હોય છે. આજે પહેલી વાર બીજેપીએ ઇનિશિયેટિવ લીધું. પહેલા પણ અરજીઓ થઈ હતી અને સૌથી સારામાં સારું ઈશુદાનભાઈ બેસ્ટ એક્ઝામ્પલ છે કે કોઈ સાધુ ઉત્તર પ્રદેશનો મુખ્યમંત્રી બને છે, એની પાસે મુસ્લિમ મહિલા જેને એવું કહે છે કે મને શેલ્ટર જોઈએ છે ત્રિપલ તલાકની, હું પીડિત છું. આનાથી સારામાં સારું ઉદાહરણ કયું હોઈ શકે? લોકશાહીનું બિન સાંપ્રદાયિક દેશ છે, કોઈ મુસ્લિમ મૌલવી પાસે કોઈ હિન્દુ સ્ત્રી જઈને એમ કહી શકે કે ભાઈ મારા હકોનું તમે રક્ષણ કરો. આ પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે જ આપણે ભારત આગળ વધારી શકીશું. બીજી વાત કહીએ તો આ લોકોને પેરેલલ બંધારણને માનવું નથી, પોતાનું અલગ એક કાયદાકીય માળખું રાખવું છે, પેરેલલ પોતાની કોર્ટો ચલાવી છે. એ આજે ના ચાલે ને ક્યારેય ના ચાલે. બંધારણ એક જ છે. હંમેશા ભારતની અંદર બંધારણ અને સુપ્રીમ કોર્ટ સર્વોપરી રહી છે. તમે વિચાર કરો, આટલી બધી ડિબેટમાં અત્યારે પણ આપણી સમક્ષ બેઠા છે એ પણ સામે એવું ચોખ્ખું કહે છે કે ભાઈ આમાં તમે દખલ અંદાજી ના કરી શકો. જ્યારે સુપ્રીમમાં મેટર છે, સુપ્રીમની ટોટલ હક છે. જ્યારે આપણે યુનિફોર્મ સિવિલ કોડની વાત કરીએ છીએ, એક સમાન કાયદો જે બંધારણની કલમ 44 મુજબ દરેક લોકોને સમાન કાયદો અને સમાન હકો હોવા જોઈએ, છતાં પણ અહીંયા ટીવીની સમક્ષ બધા જ રોતો. આનાથી વધારે કઈ લોકશાહી તમને કયા કન્ટ્રીમાં જોવા મળે કે તમે ટીવી ઉપર ખુલ્લેઆમ એમ કહી શકો છો કે ભાઈ અમે આ વસ્તુ નહીં માનીએ? તમે સુપ્રીમ કોર્ટની વાત માનવા માંગતા નથી, તમે બંધારણને વાત માનવા નથી માંગતા, તો તમે કેવી રીતે સુધારો લાવશો? એકચ્યુઅલી જે સંતો હોય, જે જ્યારે રાજારામ મોહન રામની વાત કરીએ, સતી પ્રથા, વિધવા પ્રથા, અત્યારે પણ ઘણા બધા દૂષણો હિન્દુ કમ્યુનિટીમાં પણ છે, મુસ્લિમ કમ્યુનિટીમાં પણ છે, પરંતુ આજે કહેવાતા સંતો અને મૌલવીઓ છે પોતાની હાટડીઓ ચલાવવા માટેનો આ ખેલ કરીને બેઠા છે એમાં એ માનતા નથી. બિલકુલ. આ તમામ બાબતો ઉપર આગળ પણ દર્શક મિત્રો આપણે ચર્ચા કરવાના છીએ. આ સાથે જ પીડિતા પણ આપણી સાથે જોડાય છે અને થોડી જ ક્ષણોમાં મહંત દિલીપદાસજી, જે ધર્મગુરુ છે, જગન્નાથ મંદિરના મહંત છે, તે પણ જોડાશે નાનકડા વિરામ બાદ. મિત્રો, ફરીથી આપનું મહામંત્રમાં સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ આસ્થા રામથી તલાક સુધી. આપણી સાથે તમામ મહેમાનો જોડાયેલા છે. મહંત દિલીપદાસજી પણ આપણી સાથે જોડાયા છે.
દિલીપદાસજી વીટીવીમાં મહામંત્રન આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. શરૂઆત હું પૂછીશ આપને કે જે રીતે રામને જોડવામાં આવ્યા છે જે ત્રિપલ તલાક મામલે, કપિલ સિબલે એવું કહ્યું છે કે રામમાં જેમ આસ્થા છે એ જ રીતે રામ આસ્થાનો જે રીતે માધ્યમ છે એ જ રીતે ત્રિપલ તલાક આસ્થાનો માધ્યમ છે. રામને આસ્થાને શું લાગે વળગે, કઈ રીતે ક્યાં સુધી આ પોલિટિશિયનો આપણા દેશમાં કાનૂનને અને આવી રીતે ધજિયા ઉડાડશે આસ્થાની? રામ મંદિર માટે જેમ કહેવાય છે કે રામ મંદિર એક હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર છે અને કોઈ પણ આમ એવું ચાહતું નથી હોતું કે રામ મંદિર ના બને. દરેક ધર્મના હોય, કોઈ પણ સંપ્રદાયના હોય, કોઈ પણ સમાજના હોય, લોકો એ જ ચાહે છે કે ભાઈ જલ્દીમાં જલ્દી ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમજીનું રામ મંદિર બને. પણ કોઈ કારણોસર કે કોઈને કોઈ જે અડચણ આવે છે એ અડચણ હવે હોવી ના જોઈએ. અને આ દેશ સંતો ઋષિ મુનિઓનો, આપણે ભગવંતરોનો ભારત દેશ છે અને આપણી સાથે આવી સમસ્ત શક્તિઓ છે, આટલા બધા દરેક ધર્મના લોકો સાથે જોડાયેલા છે અને દરેક લોક એક જ વસ્તુને ચાહે છે કે અયોધ્યામાં ભગવાન શ્રી રામજીનું મંદિર બને. મહંતજી, મહંતજી હું પૂછવા માંગુ છું કે જે રીતે ત્રિપલ તલાકને પણ એ જ રીતે જોડવામાં આવ્યું છે, ત્રિપલ તલાક મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે અને સુપ્રીમ કોર્ટે પણ એવું કહ્યું છે કે આ મામલે વિચાર કરશું. કેન્દ્ર સરકારે એવું કહ્યું છે કે જો ત્રિપલ તલાક નાબૂદ થાય, કારણ કે કેટલી મહિલાઓ છે આજે પણ આપણી સાથે એક પીડિતા પણ છે, એની સાથે પણ આપણે ચર્ચા કરીશું. ત્રિપલ તલાકમાં મુસ્લિમ સમાજની મહિલાઓને બહુ જ વેઠવું પડે છે અને એટલા માટે સુપ્રીમ કોર્ટ સુધી આ કેસ ગયો છે. તમારું શું મત છે આમાં? જી બસ, તો આપણે જેવી રીતે કે સુપ્રીમ કોર્ટ પણ જે કોર્ટ એ આપણી એમ કે ન્યાયાધીશની જે સત્તા જગ્યા છે એ ન્યાય જે આપણને મળતો હોય છે એ સત્યમેવ જયતેના નામ પર આપણે થતું હોય છે. તો એમાં સત્યને કાયમ માટેનો વિજય અને ન્યાય પણ સત્યની બાજુ હોવો જોઈએ અને તે માટે કે એના માટે આપણે કોઈ ન્યાયાધીશ કે કોઈ એની આપણી અદાલત નથી. આપણી ભારતની સર્વોચ્ચ અદાલત જે પણ છે એ સત્યમેવ જયતેના નામ પર છે અને સત્ય પર ही ચાલે. તો આ દેશમાં કોઈ જાતની કોઈ તકલીફ ને કોઈ જાતનો જે રીતે આવા કોઈ જે પ્રોબ્લેમો આવે છે એ બની ના શકે આપણાતા. બિલકુલ બિલકુલ, તમે જોડાયા રહેશો આપણી સાથે. પીડિતા છે સુરત થી. હું આપણી પાસે જાણવા માંગીશ કે આપના પતિએ ક્યારે ને કેટલી વખત માં, એટલે કે કેટલા સમયમાં તમને ત્રિપલ તલાક આપી દીધું છે અને તમે કઈ રીતે દુખી છો આ રાજ્યમાં? ચાર જ મહિના થયા છે અને ચાર જ સેકન્ડમાં મને તરછોડીને ચાલ્યો ગયો અને તલાક તલાક બોલીને ચાલ્યો ગયો. એ ક્યાંની નીતિ છે? મારી સાથે જે અન્યાય થયો છે એનો મને ન્યાય જોઈએ. ફક્ત ચાર જ મહિના થયા છે મારા લગ્ન જીવનમાં. શું કામ એ તમને તલાક, ત્રિપલ તલાક આપ્યા અને ક્યારે આપ્યા છે? નવ નવ ઘર સંસાર માંડી 12 તારીખ શુક્રવારે એ મારા ઘરે આવ્યો. પેલા તો મને મારી, મને ઠીક મૂકીને માર માર્યો અને માર મારીને ગાડી પર બેસીને 3 વાર તલાક તલાક બોલીને ચાલ્યો ગયો. અને જ્યારે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયા તો મારા જ પપ્પાને આરોપી બનાવીને 16 કલાક લોકઅપમાં મૂકવામાં આવ્યા. એટલે હું વડાપ્રધાન મોદીજીથી વિનંતી કરું છું કે મારી સહાયતા કરે અને મને ન્યાય અપાવે. કયા અનુસંધાને તમે ત્રિપલ તલાક એમણે આપ્યા છે? શું તમારો ગુનો શું હતો? એના મતે શું ગુનો હતો? ચાર મહિના જ્યારથી મારા લગ્ન થયા છે ત્યારથી મને ફક્ત પૈસાની જ માંગણી કરતો હતો. જ્યારે મેં પૈસા આપવાનું બંધ કર્યું ત્યારથી એ લોકોએ મારી સાથે જુલ્મ અને શારીરિક માનસિક ત્રાસ ચાલુ કરી દીધું. ફક્ત મારો એ જ ગુનો હતો કે જ્યારે મારી સાસુએ મારી પાસે પહેલાં 7,000 માંગ્યા, પછી 50,000 માંગ્યા, પછી છેલ્લે 10,000. મારા જે દાગીના હતા એ 1.5 લાખમાં મારા સસરાએ વેચી નાખ્યા. તો જે છેલ્લે 10,000 માંગ્યા તો મેં મારા પપ્પાને જાણ કરી કે પપ્પા આ લોકો આવી રીતે મારી સાથે કરે છે અને મને શારીરિક અને માનસિક ત્રાસ આપે છે. તો છેલ્લે મને મારો હસબન્ડ 12 તારીખે શુક્રવારે 3 વાર મારીને તલાક તલાક બોલીને ચાલ્યો ગયો. તો મૌલાના કાદરી સાહેબ પણ આપણી સાથે છે, સુલતાન રજા કાદરી. કાદરી સાહેબ, તમે સાંભળ્યું જે પીડિતા છે આ દર્દ, એટલા માટે વી ટીવી ઉપર આપણે આ ચર્ચા કરવાની જરૂર પડે છે કે આવી એક નહીં પીડિતા
હજારો પીડિતાઓ છે, પોતાના ઘરમાં છે, ભોગ બની છે ત્રિપલ તલાકનો. અને આ ત્રિપલના તલાકના મામલે આજે આખો દેશ જાણવા માંગે છે, મુસ્લિમ સમાજની મહિલાઓ જાણવા માંગે છે કે શું કામ ધર્મગુરુ આ ત્રિપલ તલાકનો ભોગ ક્યાં સુધી બનાવશે 21મી સદીમાં. આ એક આક્ષેપ છે ધર્મગુરુઓ પર કે ધર્મગુરુઓ આ બધું બનાવે છે. આ ધર્મગુરુઓનો કોઈ કાનૂન નથી. ધર્મગુરુઓ કહેતા નથી કે તલાક તમે આપો. ધર્મગુરુઓ તો સાફ ના કહે છે કે તલાક આપો જ નહીં. જ્યારે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે તમારા બંને વચ્ચે કોઈ પણ પ્રકારનું સમાધાન થતું જ નથી, ત્યારે તે સમય અને સમાજના લોકો ભેગા થાય, ગમે બધા સ્ટેપો પાર કરીએ તો સમાધાન થતું ના હોય, ત્યારે તમે આ એક સ્ટેપ અમે એમાં બી એક તલાક તમે આપો અને એ રીતે તમે જુદા પડી શકો છો. તમે તો એ તો એ કાનૂને માનવા માંગો છો કે તમે તલાક બી ના આપો, બીજા ધર્મોમાં તલાક ના આપો અને સ્ત્રી તમને તરછોડી મુકાય છે, એ બીજી જગ્યા લગ્ન બી ન કરી શકતી નથી, ને આમાં તલાક લઈને એક એ સ્ત્રી ઇદ્દત ગુજારીને બીજા સાથે એ સારું એ લગ્ન સંબંધ જોડીને સારું સંસાર માંડી શકે છે, તો કેટલો સારો આ તલાકનો એક નિયમ છે. એનો મિસયુઝ થાય છે તો મિસયુઝ કરવા વાળાને જે સજા થવી જોઈએ તે થવી જોઈએ, ના કે કાનૂન. અને એક મુસ્લિમ સ્ત્રીઓમાં થાય છે કે બીજી ધર્મના સ્ત્રીઓમાં એની સાથે એ પીડિતા નથી, એની જોડે ત્રાસ થતો નથી. એ પણ ત્રાસ થાય છે કાદરી સાહેબ ત્યારે કોર્ટમાં ખસેડી જાય છે ને. જ્યારે જ્યારે તમે આ ઓપ્શન આપ્યું છે એટલે પેલો આવી ગાડીમાં આવી ઘરે આવીને ત્રિપલ તલાક બોલીને ચાલ્યો ગયો. બાકી બીજી ક્લાસમાં હતો, બીજી જ્ઞાતિમાં હોત તો એ માણસની એટલી હિંમત નહોતી કે તમને ઊંચોડે ઊંચોડે આપું છું. કઈ રીતે એ બાબત સાથે સંમત છું કે તમે આ ઓપ્શન આપ્યો છે ને, હું એ કહું છું ક્યાં ગયા હતા. સિમ્પલ એન્ડ સોબર વસ્તુ છે કે અત્યાર સુધી આ અરજીઓ પહેલેથી થતી આવી છે. તમે જ્યારે આટલી બધી સ્ત્રીઓએ સહયોગ કર્યો છે એના અત્યાર સુધી તમે કોને કોડા માર્યા, તમે કોને કોડા માર્યા અને તમે કોને કાઢી મૂક્યા. જોશીબેન, તમે પહેલા કીધું કે આ પોલિટિશિયન મામલો છે. આ પોલિટિશિયન આ પોલિટિક્સમાં બધું લાવ્યું છે બધું. બાકી પીડિતા ફક્ત મુસ્લિમોમાં નથી, બધા ધર્મોમાં છે. અને મુસ્લિમો સિવા અન્ય ધર્મોમાં વધારે પીડિતા છે. કેમ એ લોકોને તમે ટીવીના માધ્યમે લાવતા નથી? તમે કેમ એ લોકોને બીજા અન્ય મીડિયામાં લાવતા નથી? ફક્ત મુસ્લિમ સ્ત્રીઓ કેમ દેખાય છે? આરોપ નથી, તમે ફક્ત ઇસ્લામને બદનામ કરવા માટે તમે આ રીતે અમુક સ્ત્રીઓને અમુક સ્ત્રીઓને તમે એક પોઈન્ટ આઉટ કરી લાવો છો ને ઇસ્લામ ને બદનામ કરવા માટે. કેમ ભારતમાં ખાલી મુસ્લિમ સ્ત્રીઓ છે? ગઢવી સાહેબ, ગઢવી સાહેબ મારી વાત સાંભળો. મૌલાના સાહેબ, સ્ત્રીઓનું અપમાન તમને ક્યારેય સાખી નહીં લે સમાજ. કોઈ સ્ત્રીઓનું અપમાન હું નથી સહન કરી શકતો. અન્ય ધર્મોમાં પણ થાય છે, એ બી ખોટું છે. હું સાચું એ સ્ત્રીઓ સાથે હું બી સાચું, ફક્ત મુસ્લિમ સ્ત્રીઓ સાથે નહીં, બધા આખા આપણા રાષ્ટ્રમાં બધી સ્ત્રીઓ સાથે હું સાચું. જેમની સાથે બી ત્રાસ થાય છે, જુલ્મ થાય છે, હું બધી સ્ત્રીઓ સાથે છું, ખાલી ફક્ત મુસ્લિમ સ્ત્રીઓ સાથે નથી. બિલકુલ, હા, એવું હોવું જોઈએ. ખાલી મુસ્લિમ સ્ત્રીઓને ટાર્ગેટ બનાવવાનું ના હોય. સવાલ એ થાય છે કે જ્યારે સતી પ્રથા હિન્દુ ધર્મમાંથી રાજા રામ મોહન રાય જ્યારે સતી પ્રથાની જે નાબૂદ કરવાનો એક પ્રયાસ કર્યો ત્યારે આજ આવો જ પ્રશ્ન ત્યારે ઉઠ્યો હતો. ત્યારે મીડિયા નહીં હશે, આપણે નહીં હશું, કદાચ આ પ્રશ્ન નહીં ઉઠ્યો હતો. પરંતુ સતી પ્રથામાં પણ એવું જ કહેવાતું હતું કે પરંપરા છે, પતિ મૃત્યુ પામે. દર્શક મિત્રોને જણાવી દઉં કે પતિ મૃત્યુ પામે એટલે એની સાથે અગ્નિદાન એની પત્નીને જીવિતથી સળગાવી દેવામાં આવતી હતી, એને સતી પ્રથા કહેવાતી હતી. કે એ પત્ની છે એની સતી થઈ ગઈ. પરંતુ રાજા રામ મોહન રાયે આ કાયદાને દૂર કર્યો. આજે સમય આવી ગયો છે ત્રિપલ તલાકમાં આવી પીડિતાઓ અત્યારે તમે ટીવી ઉપર જોઈ શકો છો, એવી પીડિતાઓ ઘણી છે. બે દિવસ પહેલા બીજી પીડિતા અમદાવાદની પણ હતી અને એ જ પીડિતાને અહીંયા વી ટીવીએ ન્યાય પાવવાનો પણ પ્રયાસ કર્યો છે. કાદરી સાહેબ, ત્યારે હું એમ કહું છું કે જ્યારે કદમ સારો ઉઠાવી રહ્યો છે તો ધર્મગુરુએ સાથ આપવો જોઈએ કે નહીં? આ પીડી સત્તા સાથે અને અન્ય જેટલી બી પીડિતા સાથે અમારી દયા છે, અમે સાથે છીએ. દયાથી શું થશે? તમે જે પોઈન્ટ એને ખુલ્લો આપ્યો છે એનો ફાયદો તમે આ સ્ત્રી છે એને તમે કઈ રીતે બચાવશો? ચાલો, આવી તો હજારો છે. અરે ભાઈ, આ શબ્દ પર જ હું તો એમને કહું માફી માંગો. તમે દયા કરનારા કોણ?
દર વખતે તમે એમ કહો છો કે બીજા સમાજ માં, અમારે તો બીજા સમાજ માં, અમારે સર્વોપરી હોવો જોઈએ, તમે ટાર્ગેટ કરો છો તમારા ધર્મ વધારે પીડિતા છે, અમને દયા આવે છે અમને જોઈ જોઈને, અમને હા અમે કરીએ છીએ, તમને તો કહેવા આવી છે અમે મદદ કરીએ છીએ, તમને કહેવા આવી છે અમને મદદ કરીએ છીએ. મુસ્લિમ સ્ત્રીઓને પકડી લો છો અને ઇસ્લામ ટાર્ગેટ બનાવો છો, અરે ઇસ્લામ ન્યાય અપાવવા માટે આપણે બહુમતી ન્યાય અન્ય ધર્મો ની છે અને એમને ત્યાં વધારે પીડિતા છે, તમે એમને સાથે લાવ, તમે નહીં તો દેખાતી તો હું લઈ જાઉં તમને, તમે એમને પાસે. દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે મહામંથન માં, આપણે ચર્ચા કરી રહ્યા છીએ આસ્થા રામ થી તલાક સુધી. તમામ મહેમાનો આપણી સાથે જોડાયેલા છે. બ્રેક પહેલા જે રીતે મોલાનીએ કહ્યું એમાં સોનલબેન જવાબ આપવા માંગતા હતા, જ્યોતિબેન પણ આપવા માંગતા હતા. પહેલા સોનલબેન, તમે ડેફિનેટલી એ જ્યારે હોય ત્યારે વાત કરે, જ્યારે કોઈ પણ ડિબેટ ની અંદર દરેક દરેક મૌલવી એક જ વસ્તુ કહેવાય કે બીજી બહેનો તમારામાં નથી થતું, તમારા અરે તમારું ને અમારું ક્યાંથી, બધા અમારા જ છે ને. કેવી રીતે તમે જ્યારે હોય ત્યારે હિન્દુઓમાં આમ થાય છે અને મુસ્લિમોમાં આમ થાય છે, પહેલા તો તમારી આ એક, તમે પણ કપિલ સિબ્બલ જેવા જ છો, જેમ કપિલ સિબ્બલે ધીરે રહીને રામ મંદિરનો મુદ્દો એવી રીતે મૂકી દીધો પોલિટિકલી કે આ તલાક નું સાઈડ પર જાય અને બીજી રીતે ડાયવર્ટ કરાય અને પોલિટિકલ ગેઇન કેવી રીતે મેળવી શકે અને આખા મુદ્દાને ચગડોળે ચડાયો. ક્યારે સુપ્રીમમાં મેટર છે, બધી બહેનોના હિત માટે છે, તો એના માટે આગળ આવવાની વાત તો સાઈડ પર લઈ. અને બીજી વાત, તમે અત્યારે એમ કહી રહ્યા છો કે ધર્મગુરુઓએ દિલીપ દેશ મહારાજે કહ્યું, અત્યાર સુધી તમારી પાસે ઇનફ સમય હતો, પહેલા પણ બીજા બધા પક્ષો હતા ત્યારે પણ આવી બધી એપ્લિકેશનો થયેલી હતી ત્રિપલ તલાકના નાબૂદી માટે, બીજેપીએ ઇનિશિયેટિવ લીધું છે. અને બીજી વાત, હું તમને ફરીથી આ વસ્તુ રિપીટ કરીશ કે યોગી આદિત્યનાથ પાસે અગર મુસ્લિમ બહેનો જાય છે, અમે એવું ઈચ્છીએ કે કોઈ મુસ્લિમ સીએમ હોય ને એની પાસે અમે અમારી હિન્દુ બહેનો પણ જાય અને એમ કે એનું નામ બિન સાંપ્રદાયિક છે, એનું નામ લોકશાહી છે. બીજું, હિન્દુ અને મુસ્લિમના જે ભાગ પાડવામાં આવ્યા છે એ પોલિટિકલ પક્ષોએ પડ્યા છે, પોતાના મતોનું વોટ બેંક ના પોતાના મત શેકવા માટેનો આ ધંધો. પહેલી વાત. બીજી વાત, રામ મંદિરની અગર ઈશુદાનભાઈ વાત કરીએ, રામ મંદિર માટે મુસ્લિમ યુવકો પોતે ઈંટો ભરીને ગયા આ, અને એ એવું ઈચ્છે છે કે રામ મંદિર થઈ જાય. હું એવું ઈચ્છું છું બધા જ લોકોને નમ્ર વિનંતી કરીને કે જે લોકો કોઈ પણ ઇશ્યુ ઉભો કરીને પોલિટિકલ વોટમેન્ટ અગર શેકતા હોય તો એવા ઇશ્યુ, આપણે બધી ભણેલી ગણેલી પ્રજાઓ છીએ, આપણે એને પૂરા કરી દઈએ કે જેથી વિકાસ તરફ આપણે આગળ વધી રહીએ. તેના માટે આવી નાની નાની બાબતો અટકી રહ્યા છે. તમે જ્યારે હોય ત્યારે એવું કહો છો કે તમારામાં નથી થતું, અમારામાં નથી, અરે અમારામાં થાય છે, અમારી બહેનો પીડિત છે, અમે માંગીએ છીએ, અમે નથી કરતા, અમે અમે પર લાવવાનો મીડિયા રોજ કરે છે. બધા સમાજ માટે કામ કરવાની જરૂર આવી પડી છે, ને ફક્ત મુસ્લિમો કે ને ફક્ત હિન્દુઓ, બધા માટે કામ કરવા. તમે યોગી આદિત્યનાથ જી ની તમે વાત કરો છો કે ત્યારે 50 વાલ્મીકી સમાજ વાળો ઇસ્લામ ધર્મ સ્વીકારને ધમકી આપી છે કે તમે અમને ન્યાય નહીં આપો તો અમે ધર્મ ઇસ્લામ ધર્મ સ્વીકારીશું, ત્યારે તમે શું કહેશો? એ રીતે એ તમે એક સ્ત્રી ની વાત કરો છો, 50 વાલ્મીકી સમાજ ના જોડે અન્યાય કરવાનો થાય છે, ત્યારે એવો કેવો અન્યાય થયો હશે કે એ પોતાનો ધર્મ છોડવા અમારી માતાઓ છે એવી, એમને તમે કેમ લાવતા? તમને જે મોલાનાજી, મોલાનાજી સવાલ એ છે કે બીજી તમે કહ્યું પણ બીજી એટલા માટે આ ઇશ્યુ થયો છે, બાકી કોઈ ધર્મ કોઈ નથી કર્યું. જ્યોતિબેન તમે બોલી શકો છો,
જ્યોતિબેન, મારે મૌલાના સાહેબને એક જ વાત પૂછવી છે કે હિન્દુ સમાજ મહિલાઓનું અપમાન ન થાય અને મહિલાઓનું સન્માન જળવાઈ રહે એ રીતનું કામ કરે છે, તો તમને પોતાને મહિલાઓનું સન્માન જાળવવું છે કે તમારો ધર્મના વાડાવાડી કરવા છે? તમે પોતે તમારી જાતને અલગ સમજાવીને આ બંધારણથી દૂર જઈને પોતાનો પાવર એસ્ટાબ્લિશ કરવા માંગો છો અને એનો જ વિરોધ છે આ દેશના લોકતંત્રને. અને મારે તમને કહેવું છે મૌલાના સાહેબ, ટૂંક જ સમયમાં, બહુ થોડા સમયમાં તમે જો આવું જ વલણ રાખશો તો તમે પોતે તમારો પાવર ગુમાવી દેશો. જ્યારે જ્યારે સમાજમાં તમારા જેવા કુરૂતિઓને વજન આપનારા લોકો થયા છે ત્યારે ત્યારે સમાજ આગળ નીકળી ગયો છે અને તમારા જેવા લોકો પાછળ રહી ગયા છે. હવે આ સમય બદલાઈ રહ્યો છે ભાઈ, રાજનીતિક રીતે પણ, વિકાસની દ્રષ્ટિએ પણ અને ભારત દેશના ઉત્થાનની રીતે પણ, દરેક રીતે વી આર ગોઈંગ થ્રુ અ ડિફરન્ટ ટાઈમ એરા. આ સમયગાળો જુદો રોલિંગ થઈ રહ્યો છે અને અમારા જનતા આગળ વધી રહી છે. જનતા અને મહિલાઓ તમને હું પીડિતા પાસે પણ જવા માંગીશ. જ્યોતિબેન તમે વાત તમારી, નિયમોનું પાલન કરો ને તારે. મુસ્લિમ સમાજ ની મહિલાઓ પણ બહેનો, તમારા જેવા બહેનો નાગરિક તરીકે અમારી પણ બને છે અને એટલા માટે આપણે સન્માન રાખો એમનું. આપણે પીડિતા પાસે જશું કે ત્રિપલ તલાક નો તમે ભોગ બન્યા છો, કેવું દુઃખ તમે વેઠી રહ્યા છો અને આ ત્રિપલ તલાક માં શું થવું જોઈએ? ત્રિપલ તલાક માં જે સામે વાળો જે છોકરો છે એને કડક માં કડક સજા થાય, એને એક ફીલ થાય કે આવું કરીને મેં બહુ મોટો ગુનો કર્યો છે. કેમ કે એ તો મને કહેતો જ હતો કે હું 15 દિવસમાં બીજા લગ્ન કરી લઈશ, મારી જિંદગીનો શું થશે, મારી જિંદગી તો બરબાદ થઈ ગઈ ને, મારી પડખે કોણ આવશે? બિલકુલ, એક જવાબ એમની પાસેથી લો. એક એક ત્રિપલ તલાક ની જે પીડિતા છે, પોતે કહેતો હતો, આ પીડિતા ની જુબાની ઉપર ખાલી ગોર કરીએ ને મૌલાના સાહેબ, તો સ્પષ્ટપણે એવું લાગે છે કે હવે 21મી સદીમાં જ્યારે આપણે ચંદ્ર ઉપર જઈ રહ્યા છીએ, આપણે મંગળ ઉપર જઈ રહ્યા છીએ, ત્યારે આ વાડાઓના કારણે આ મહિલાઓ, ભણેલી ગણેલ મહિલાઓ, બીજું કે ધમકી આપવી કે બીજા લગ્ન કરી લે. અને હું તો એમ કહું છું કે હિન્દુ મુસ્લિમ શું કામ જુદા છે? તેના માટે જુદા કાયદાઓ છે. સંપૂર્ણ કાયદો એક હોવો જોઈએ ઇન્સાનિયતનો, અને એ ભારતનો લો હોવો જોઈએ. કોઈ ધર્મનો ના હોવો જોઈએ, હિન્દુ માટે પણ અલગ ના હોવો જોઈએ અને મુસ્લિમ માટે પણ નહીં. મુસ્લિમની મહિલાને જેટલો તક મળે છે, જેટલી એ પણ મહિલા છે, એનો શું એ ગુનો છે કે મુસ્લિમ સમાજમાં જન્મી એટલે એને આ બધું ભોગવવાનું? મૌલાના સાહેબ, આપણું ફંડામેન્ટલ રાઈટ છે સાહેબ, આપણા સંવિધાનમાં, આપણા કોન્સ્ટિટ્યુશનમાં એ ફંડામેન્ટલ રાઈટ છે. જે અમુક નિયમો છે, અમુક કાર્યો છે, જેમ લગ્ન પ્રથા છે, તલાક છે, તમારા માટે માનું ગણિત સાહેબ મારી વાત સાંભળો. આપણા બંધારણમાં ફક્ત મુસ્લિમોને કોઈ એક બધા ધર્મોનો એક અલગ નિયમ પસંદ આપવામાં આવેલો છે, ફક્ત મુસ્લિમોને નથી, બધા આ વકીલ સાહેબ બેઠા છે, સોનલબેન જોશીબેન પૂછી લો બીજાનો પર્સનલ લો છે કે નહીં, અને ગોવા જેવા આપણા આપણા રાષ્ટ્રમાં છે એમના એના નિયમો અલગ છે, કેટલામાં નિયમો અલગ છે, અને 99% ઇસ્લામ ધર્મમાં આપણે ભારતનું બંધારણ છે ને એના મુજબ અમલ કરવામાં આવે છે. જે કતલ કરવામાં કોઈ ઇસ્લામમાં કોઈ કતલ કરે ને તો એમાં બહુપત્નીત્વ છે. મારી વાત સાંભળો ગઢવી સાહેબ, હું તમને 99% ભારતનો જે કાનૂન છે એ બંધારણ મુજબ જ મુસ્લિમો અમલ કરે છે. જેમ કે ધારો કે કોઈ સ્ત્રી પર બળાત્કાર થાય તો એને પથ્થર, જો એ લગ્ન
કરેલા હોય તો પથ્થર મારી મારીને મારી નાખવામાં આવે એ એ એ સદે પણ તોય આ નિયમ અહીંયા અમલ કરવામાં આવે છે ભારતમાં એ નિયમ નથી ભારતમાં કોર્ટમાં તો કોર્ટમાં જઈએ છે એવી રીતે કોઈ કતલ કરે તો કતલની જગ્યા કતલ છે પણ કતલ અમારે અમારે ત્યાં નથી પાકિસ્તાન જોડે આપણે કઈ અમારે આપણા બંધારણની વાત કરવી છે અમારે તો ભારતના બંધારણ જ્યારે સુપ્રીમ કોર્ટમાં ચર્ચા થાય છે ત્યારે એ ડિસિઝન થશે કે ભાઈ તમારે તમે રાજી થશો ને સુપ્રીમ કોર્ટમાં જ્યારે ચર્ચા ચાલી રહી છે ત્યારે સુપ્રીમ કોર્ટમાં ડિસિઝન થશે કે આ નિયમ હવે કોમન સિવિલ કોડ આવી જશે યુનિફોર્મ સિવિલ કોડ આવી જશે તો મુસ્લિમો કોમન સિવિલ કોડ આવે અને સંપૂર્ણ તમામ ધર્મ માટે નહીં હિન્દુ મુસ્લિમ પારસી જૈન શીખ તમામ માટે એક પત્નીત્વનો જે નિયમ છે એ અને આ ત્રિપલ તલાકનો પણ નીકળી જાય એને લો ભારતનો બંધારણ લાગુ પડે તો તમે ખુશ થશો કે નહીં પીડિતાને હું પૂછવા માંગુ છું મને ખુશી થશે કે હું જે જેનો ભોગ બની છું મારે જેવી બી કોઈ બીજી દીકરી કે બીજી છોકરી આવી રીતે અમારા સમાજની પીડિત મારી જેવું ના થાય એની સાથે હું બસ એટલું જ કહેવા માંગુ છું કે મારી સાથે જે થયું છે બીજી છોકરી સાથે ના થાય કેમ કે જે દુઃખ છે વેઠવું પડે છે સહન કરવું એને સમાજની ચિંતા ના છે પણ મૌલાના સાહેબને નથી અરે અમને તો બધા સમાજની ચિંતા છે તમને ફક્ત મુસલમાન મુસ્લિમ સ્ત્રીઓની ચિંતા છે અમને તો બધા સમાજની ચિંતા છે અમને તો બધા સમાજની સ્ત્રીઓની બલકે પુરુષોની ચિંતા છે ખાલી સ્ત્રીઓ નહીં પુરુષોની ચિંતા છે લેકિન ફક્ત આ તમે બંને જોડે જોડે ફક્ત મુસ્લિમ સ્ત્રીઓની ચિંતા લઈને બેઠા છો અમને તો આખા રાષ્ટ્રની સ્ત્રીઓની પુરુષોની ચિંતા છે બધા સમાજની ચિંતા છે કેમ કે પુરુષો દેખાતા નથી કેમ પુરુષોને એ લોકો બેરોજગારી ભોગવી રહ્યા છે એ લોકો તમે લાવો છો પકડી પકડી ને આવી સ્ત્રીઓને તો પછી તો શું છે કેમ આ મહિનામાં કેટલી અન્ય સ્ત્રી તમે ચાલો મારી સાથે તમને બતાવું અન્ય સ્ત્રીઓ નથી અમારા બીજા સમાજ અમારે એ ધંધા નથી કરવા રીતે અમે તો ફક્ત મદદ કરવા માંગીએ છીએ કોઈ સમાજ ની હોય ઇસ્લામ ફક્ત મદદ કરવામાં માંગે છે કે ભાઈ મદદ કરવાની છે કોઈ ચર્ચા કરવાની ના હોય કે અમે આમ કરી છે તેમ કરી છે બિલકુલ સમયનો અભાવ છે માનવી અધિકાર છે માનવી અધિકાર ઉપર આપણે માનવી વાત જોડે સંબંધ છું બિલકુલ અધિકાર છે બધી સ્ત્રીઓ જોડે બધા પુરુષો જે બી પીડિત છે કે પીડિતા છે બધા સોતે એ માનવી અધિકાર પણ આજે સવાલ એ છે સમયનો અભાવ છે એટલે સોનલબેન મૌલાના સુંદાન રજા કાદરી માં દિલીપદાસજી જ્યોતિબેન અને પીડિતા તમામનો ખૂબ ખૂબ આભાર પણ સવાલ એ થાય છે કે જે રીતે મૌલાના કાદરી સાહેબે કહ્યું કે બધા સમાજની બહેનોને એમને દર્દ હોવું જોઈએ ઇન્સાનિયત માટે હોવું જ જોઈએ પરંતુ જ્યારે બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવતા હતા સંવિધાન તૈયાર કરતા હતા ત્યારે કોઈ કારણસર હું ફરીથી કહું છું કોઈ કારણસર મુસ્લિમ સમાજને એક વિશેષ બહુપત્નીત્વનું અને ત્રિપલ તલાકનું અને જમ્મુ કાશ્મીરમાં 370ની કલમ આવા વિશેષ અધિકારો આપ્યા એ એટલા માટે આપ્યા હશે કદાચ કે કોઈ પોલિટિકલ ગેઇન કરવા માટે હશે કારણ કે કોઈ ઇન્સાનિયત સાથે ખેલે તો ખરેખર એ આજે નહીં તો કાલે આજે આઝાદીના 70 વર્ષ થઈ ગયા છે ત્યારે મુસ્લિમ સમાજની બહેનો બહાર આવી છે શું કામ કારણ કે એમને દર્દ છે મુસ્લિમ સમાજના એ પુરુષો બહાર આવ્યા છે કે જેમની દીકરી સાથે આ બન્યું છે પરંતુ હવે મૌલાના ધર્મગુરુઓ અને તમામ જે ઉચ્ચ કક્ષા જે બેઠા છે પોલિટિશિયનો એમને અમે વિચારવાની જરૂર છે કે આવી રીતે ઇન્સાનિયતને હવે તમે કાદવમાં નહીં ઉછાળી શકો ઇન્સાનિયત માટે તમામ માટે એક જ નિયમ હોવો જોઈએ એક જ કાયદો હોવો જોઈએ અને ભારતનો બંધારણ સર્વોપરી હોવું જોઈએ આજે બસ ડિબેટમાં આટલું જ મામંથનમાં ફરીથી આવતીકાલે નવા વિષય નવા મહેમાન સાથે મળીશું ત્યાં સુધી તમે જોતા રહો વીટીવી ન્યૂઝ મને રજા આપો નમસ્કાર
દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે મહામંથનમાં. આપણે ચર્ચા કરી રહ્યા છીએ આસ્થા, રામથી તલાક સુધી. તમામ મહેમાનો આપણી સાથે જોડાયેલા છે. બ્રેક પહેલા જે રીતે મોલાનીયજીએ કહ્યું એમાં સોનલબેન જવાબ આપવા માંગતા હતા, જ્યોતિબેન પણ આપવા માંગતા હતા. પેલા સોનલબેન, તમે ડેફિનેટલી એ જ્યારે હોય ત્યારે વાત કરે, જ્યારે કોઈ પણ ડિબેટની અંદર દરેક દરેક મૌલવી એક જ વસ્તુ કહેવાય કે બીજી બહેનો તમારામાં નથી થતું, તમારા અરે તમારું ને અમારું ક્યાંથી, બધા અમારા જ છે ને. કેવી રીતે તમે જ્યારે હોય ત્યારે હિન્દુઓમાં આમ થાય છે અને મુસ્લિમોમાં આમ થાય છે. પહેલા તો તમારી આ એક, તમે પણ કપિલ સિબ્બલ જેવા જ છો. જેમ કપિલ સિબ્બલે ધીરે ધીરે રામ મંદિરનો મુદ્દો એવી રીતે મૂકી દીધો પોલિટિકલી કે આ તલાકનું સાઈડ પર જાય અને બીજી રીતે ડાયવર્ટ કરાય અને પોલિટિકલ ગેઇન કેવી રીતે મેળવી શકે અને આખા મુદ્દાને ચગડોળે ચડાયો. ક્યારે સુપ્રીમમાં મેટર છે, બધી બહેનોના હિત માટે છે, તો એના માટે આગળ આવવાની વાત તો સાઈડ પર રહી. અને બીજી વાત, તમે અત્યારે એમ કહી રહ્યા છો કે ધર્મગુરુઓએ દિલીપ દેશ મહારાજે કહ્યું, અત્યાર સુધી તમારી પાસે ઇનફ સમય હતો. પહેલા પણ બીજા બધા પક્ષો હતા ત્યારે પણ આવી બધી એપ્લિકેશનો થયેલી હતી ત્રિપલ તલાકના નાબૂદી માટે. બીજેપીએ ઇનિશિયેટિવ લીધું છે. અને બીજી વાત હું તમને ફરીથી આ વસ્તુ રિપીટ કરીશ કે યોગી આદિત્યનાથ પાસે અગર મુસ્લિમ બહેનો જાય છે, અમે એવું ઈચ્છીએ કે કોઈ મુસ્લિમ સીએમ હોય ને એની પાસે અમે અમારી હિન્દુ બહેનો પણ જાય અને એમ કે એનું નામ બિનસાંપ્રદાયિક છે, એનું નામ લોકશાહી છે. બીજું, હિન્દુ અને મુસ્લિમના જે ભાગ પાડવામાં આવ્યા છે એ પોલિટિકલ પક્ષોએ પડ્યા છે પોતાના મતોનું વોટ બેંકના પોતાના મત શેકવા માટેનો આ ધંધો. પહેલી વાત. બીજી વાત, રામ મંદિરની અગર ઈશુદેનભાઈ વાત કરીએ, રામ મંદિર માટે મુસ્લિમ યુવકો પોતે ઈંટો ભરીને ગયા અને એવું ઈચ્છે છે કે રામ મંદિર થઈ જાય. હું એવું ઈચ્છું છું બધા જ લોકોને નમ્ર વિનંતી કરીને કે જે લોકો કોઈ પણ ઇસ્યુ ઉભો કરીને પોલિટિકલ વોટમેન અગર શેકતા હોય તો એવા ઇસ્યુ, આપણે બધી ભણેલી ગણેલી પ્રજાઓ છીએ, આપણે એને પૂરા કરી દઈએ કે જેથી વિકાસ તરફ આપણે આગળ વધી રહીએ. તેના માટે આવી નાની નાની બાબતો અટકી રહ્યા છે. તમે જ્યારે હોય ત્યારે એવું કહો છો કે તમારામાં નથી થતું, અમારામાં નથી. અરે અમારામાં થાય છે, અમારી બહેનો પીડિત છે, અમે માંગીએ છીએ, અમે નથી કરતા. અમે મીડિયા રોજ કરે છે ભી કીધેલું કે બધા સમાજ માટે કામ કરવાની જરૂર આવી પડી છે, ન ફક્ત હિન્દુઓ, બધા માટે કામ કરવા. તમે યોગી આદિત્યનાથજીની તમે વાત કરો છો કે ત્યારે 50 વાલ્મીકી સમાજ વાળો ઇસ્લામ ધર્મ સ્વીકારને ધમકી આપી છે કે તમે અમને ન્યાય નહીં આપો તો અમે ધર્મ ઇસ્લામ ધર્મ સ્વીકારી છે. ત્યારે તમે શું કહેશો એ રીતે? એ તમે એક સ્ત્રીની વાત કરો છો, 50 વાલ્મીકી સમાજ ના જોડે અન્યાય કરવાનો થાય છે. ત્યારે એવો કેવો અન્યાય થયો હશે કે પોતાનો ધર્મ છોડવા અમારી માતાઓ છે એવી, એમને તમે કેમ લાવતા? મોલાનાજી, મોલાનાજી સવાલ એ છે કે બીજી, તમે કહ્યું પણ બીજી એટલા માટે ઇસ્યુ થયો છે, બાકી કોઈ ધર્મ કોઈ નથી કર્યું. જ્યોતિબેન તમે બોલી શકો છો. જ્યોતિબેન, મારે મૌલાના સાહેબ ને એક જ વાત પૂછવી છે કે હિન્દુ સમાજ મહિલાઓનું અપમાન ન થાય અને મહિલાઓનું સન્માન જળવાઈ રહે એ રીતનું કામ કરે છે, તો તમને પોતાને મહિલાઓનું સન્માન જાળવવું છે કે તમારા ધર્મના વાડાવાડી કરવા છે? તમે પોતે તમારી જાતને અલગ સમજાવીને આ બંધારણથી દૂર જઈને પોતાનો પાવર એસ્ટાબ્લિશ કરવા માંગો છો અને એનો જ વિરોધ છે આ દેશના લોકતંત્રને. અને મારે તમને કહેવું છે મૌલાના સાહેબ, ટૂંક જ સમયમાં, બહુ થોડા સમયમાં તમે જો આવું જ વલણ રાખશો તો તમે પોતે તમારો પાવર ગુમાવી દેશો. જ્યારે જ્યારે સમાજમાં તમારા જેવા કુરૂતિઓને વજન આપનારા લોકો થયા છે ત્યારે ત્યારે સમાજ આગળ નીકળી ગયો છે અને તમારા જેવા લોકો પાછળ રહી ગયા છે. હવે આ સમય બદલાઈ રહ્યો છે ભાઈ, રાજનીતિક રીતે પણ, વિકાસની દ્રષ્ટિએ પણ અને ભારત દેશના ઉત્થાનની રીતે પણ, દરેક રીતે વી આર ગોઈંગ થ્રુ એ ડિફરન્ટ ટાઈમ એરા. આ સમયગાળો જુદો રોલિંગ થઈ રહ્યો છે અને અમારી જનતા આગળ વધી રહી છે. જનતા અને મહિલાઓ તમને આપણે
પીડિતા પાસે પણ જવા માંગીશ. જ્યોતિબેન તમે વાત તમારી, નિયમોનું પાલન કરો ને તારે. મુસ્લિમ સમાજ ની મહિલાઓ પણ બહેનો, તમારા જેવા બહેનો નાગરિક તરીકે અમારી પણ બને છે, અને એટલા માટે આપણે સન્માન રાખો એમનું. આપણે પીડિતા પાસે જશું કે ત્રિપલ તલાક નું તમે ભોગ બન્યા છો, કેવું દુઃખ તમે વેઠી રહ્યા છો, અને આ ત્રિપલ તલાક માં શું થવું જોઈએ? ત્રિપલ તલાક માં જે સામે વાળો જે છોકરો છે એને કડક માં કડક સજા થાય, એને એક ફીલ થાય કે આવું કરીને મેં બહુ મોટો ગુનો કર્યો છે. કેમ કે એ તો મને કહેતો જ હતો કે હું 15 દિવસમાં બીજા લગ્ન કરી લઈશ, મારી જિંદગીનો શું થશે, મારી જિંદગી તો બરબાદ થઈ ગઈ ને, મારી પડખે કોણ આવશે. બિલકુલ એક જવાબ એમની પાસેથી લો. એક ત્રિપલ તલાક ની જે પીડિતા છે, મને પોતે કહેતો હતો, એ પીડિતા ની જુબાની ઉપર ખાલી ગોર કરીએ ને મૌલાના સાહેબ, તો સ્પષ્ટપણે એવું લાગે છે કે હવે 21મી સદીમાં જ્યારે આપણે ચંદ્ર ઉપર જઈ રહ્યા છીએ, આપણે મંગળ ઉપર જઈ રહ્યા છીએ, ત્યારે આ વાડાઓના કારણે આ મહિલાઓ, ભણેલી ગણેલી મહિલાઓ બીજું કે ધમકી આપી કે બીજા લગ્ન કરી લે. અને હું તો એમ કહું છું કે હિન્દુ મુસ્લિમ શું કામ જુદા છે, તેના માટે જુદા કાયદાઓ છે. સંપૂર્ણ કાયદો એક હોવો જોઈએ ઇન્સાનિયતનો, અને એ ભારતનો લો હોવો જોઈએ, કોઈ ધર્મનો ના હોવો જોઈએ. હિન્દુ માટે પણ અલગ ના હોવો જોઈએ અને મુસ્લિમ માટે પણ નહીં. મુસ્લિમની મહિલાને જેટલો તક મળે છે, જેટલી એ પણ મહિલા છે, એનો શું એ ગુનો છે કે મુસ્લિમ સમાજમાં જન્મી એટલે એને આ બધું ભોગવવાનું? મૌલાના સાહેબ, આપણું ફંડામેન્ટલ રાઈટ છે સાહેબ, આપણા સંવિધાનમાં, આપણા આપણા કોન્સ્ટિટ્યુશનમાં એ ફંડામેન્ટલ રાઈટ છે. જે અમુક નિયમો છે, અમુક કાર્યો છે, જેમ લગ્ન પ્રથા છે, તલાક છે, એ પોલિટિશિયનો એ રાખી દીધા છે તમારા માટે. મારું કોઈ દેશમાં નથી, આપણા બંધારણમાં ફક્ત મુસ્લિમોને કોઈ એક આગળ, બધા ધર્મોનો એક અલગ નિયમ પસંદ આપવામાં આવેલો છે, ફક્ત મુસ્લિમોનો નથી. આ વકીલ સાહેબ બેઠા છે, સોનલબેન જોશીબેન ને પૂછી લો, બીજાનો પર્સનલ લો છે કે નહીં, અને ગોવા જેવા આપણા રાષ્ટ્રમાં છે, એમના એના નિયમો અલગ છે, કેટલામાં નિયમો અલગ છે, અને 99% ઇસ્લામ ધર્મમાં આપણે ભારતનો બંધારણ છે ને એના મુજબ અમલ કરવામાં આવે છે. જેમ કતલ કરવામાં કોઈ ઇસ્લામમાં કોઈ કતલ કરે ને તો એમાં બહુપત્નીત્વ છે. મારી વાત સાંભળો ગઢવી સાહેબ, હું તમને 99% ભારતનો જે કાનૂન છે એ બંધારણ મુજબ જ મુસ્લિમો અમલ કરે છે. જેમ કે ધારણ ધારો કે કોઈ સ્ત્રી પર બળાત્કાર થાય તો એને પથ્થર, જો એ લગ્ન કરેલા હોય તો પથ્થર મારી મારીને મારી નાખવામાં આવે, પણ તોય આ નિયમ અહીંયા અમલ કરવામાં આવે છે. ભારતમાં એ નિયમ નથી, ભારતમાં કોર્ટમાં તો કોર્ટમાં જઈએ છે. એવી રીતે કોઈ કતલ કરે તો કતલ ની જગ્યા કતલ છે, પણ કતલ અમારે ત્યાં નથી. પાકિસ્તાન જોડે આપણે કઈ, અમારે આપણા બંધારણ ની વાત કરવી છે, અમારે તો ભારતના બંધારણ ની. જયારે સુપ્રીમ કોર્ટમાં ચર્ચા થાય છે ત્યારે સંપૂર્ણ તમામ ધર્મ માટે, નહીં હિન્દુ મુસ્લિમ પારસી જૈન શીખ તમામ માટે એક પત્નીત્વનો જે નિયમ છે એ, અને આ ત્રિપલ તલાકનો પણ નીકળી જાય, એને લો ભારતનો બંધારણ લાગુ પડે તો તમે ખુશ થશો કે નહીં? પીડિતાને હું પૂછવા માંગુ છું. હા, મને ખુશી થશે કે હું જેનો ભોગ બની છું, મારે જેવી બી કોઈ બીજી દીકરી કે બીજી છોકરી આવી રીતે અમારા સમાજની પીડિત મારી જેવું ના થાય એની સાથે, હું બસ એટલું જ કહેવા માંગુ છું કે મારી સાથે જે થયું છે બીજી છોકરી સાથે ના થાય. કેમ કે જે દુઃખ છે વેઠવું પડે છે,
સહન કરવું એને સમાજની ચિંતા ના છે પણ મૌલાના સાહેબને નથી લેકિન ફક્ત આ તમે બંને જોડે જોડે ફક્ત મુસ્લિમ સ્ત્રીઓની ચિંતા લઈને બેઠા છો, અમને તો આખા રાષ્ટ્રની સ્ત્રીઓની પુરુષોની ચિંતા છે, બધા સમાજની ચિંતા છે, કેમ પુરુષો દેખાતા નથી, કેમ પુરુષોને એ લોકો બેરોજગારી ભોગવી રહ્યા છે, એ લોકો કેટલી અન્ય સ્ત્રીઓ તમે ચાલો મારી સાથે તમને બતાવું, અન્ય સ્ત્રીઓ નથી અમારા અમારા બીજા અમારે એ ધંધા નથી કરવા રીતે, અમે તો ફક્ત મદદ કરવા માંગીએ છીએ, કોઈ સમાજની હોય ઇસ્લામ ફક્ત મદદ કરવામાં માંગે છે કે ભાઈ મદદ કરવાની છે, કોઈ ચર્ચા કરવાની ના હોય કે અમે આમ કરી છે તેમ કરી છે, બધા આ રીતે હવા ઉભા કરવાના ના, અમે તો મદદ કરવા કોઈ સમાજ ની હોય, અમે તો મદદ પીડિતા હોય કે પીડિતો અમારે તો મદદ કરવાની છે, સમયનો અભાવ છે એટલે જ્યોતિબેન બિલકુલ સમયનો અભાવ છે, એનો માનવીય અધિકાર છે બહેનનો, એને માનવીય અધિકાર ઉપર આપણે માનવું પડે, મારી વાત જોડે સંબંધ છું, બિલકુલ અધિકાર છે, બધી સ્ત્રીઓ જોડે, બધા પુરુષો જે ભી પીડિત છે કે પીડિતા છે બધા સોતે એ માનવીય અધિકાર છે, પણ આજે સવાલ એ છે સમયનો અભાવ છે એટલે સોનલબેન, મૌલાના સુંદાન રજા કાદરી, મા દિલીપદાસજી, જ્યોતિબેન અને પીડિતા તમામનો ખૂબ ખૂબ આભાર, પણ સવાલ એ થાય છે કે જે રીતે મૌલાના કાદરી સાહેબે કહ્યું કે બધા સમાજની બહેનોને એમને દર્દ હોવું જોઈએ, ઇન્સાનિયત માટે હોવું જ જોઈએ, પરંતુ જ્યારે બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવતા હતા, સંવિધાન તૈયાર કરતા હતા, ત્યારે કોઈ કારણસર હું ફરીથી કહું છું, કોઈ કારણસર મુસ્લિમ સમાજને એક વિશેષ બહુપત્નીત્વનો અને ત્રિપલ તલાકનો અને જમ્મુ કાશ્મીરમાં 370ની કલમ આવા વિશેષ અધિકારો આપ્યા, એ એટલા માટે આપ્યા હશે કદાચ કે કોઈ પોલિટિકલ ગેઇન કરવા માટે હશે, કારણ કે કોઈ ઇન્સાનિયત સાથે ખેલે તો ખરેખર એ આજે નહીં તો કાલે, આજે આઝાદીના 70 વર્ષ થઈ ગયા છે ત્યારે મુસ્લિમ સમાજની બહેનો બહાર આવી છે, શું કામ, કારણ કે એમને દર્દ છે, મુસ્લિમ સમાજના એ પુરુષો બહાર આવ્યા છે કે જેમની દીકરી સાથે આ બન્યું છે, પરંતુ હવે મૌલાના ધર્મગુરુઓ અને તમામ જે ઉચ્ચ કક્ષા જે બેઠા છે પોલિટિશિયનો એમને અમે વિચારવાની જરૂર છે કે આવી રીતે ઇન્સાનિયતને હવે તમે કાદવમાં નહીં ઉછાળી શકો, ઇન્સાનિયત માટે તમામ માટે એક જ નિયમ હોવું જોઈએ, એક જ કાયદો હોવો જોઈએ અને ભારતનું બંધારણ સર્વોપરી હોવું જોઈએ, આજે બસ ડિબેટમાં આટલું જ, મામંથનમાં ફરીથી આવતીકાલે નવા વિષય નવા મહેમાન સાથે મળીશું, ત્યાં સુધી તમે જોતા રહો વીટીવી ન્યૂઝ, મને રજા આપો, નમસ્કાર.